સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો બારડોલી નગરપાલિકાના કોંગ્રેસના ઉમેદવારો દ્વારા વોર્ડમાં કાર્યાલયોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર 3 ના કોંગ્રેસના નગર પ્રમુખ કિરણ લાકડાવાલા અને વોર્ડ નંબર 9 ના કોંગ્રેસના સુરત જિલ્લાના પ્રમુખ આનંદ ચૌધરીની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યાલયનું વિધિવત રીતે ઉદઘાટન કરાયું હતું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં છે ત્યારે બારડોલી નગરપાલિકામાં રાજકીય પક્ષો દ્વારા પોતાના ઉમેદવારોને મેદાને ઉતારી ઉમેદવારોના પ્રચાર પ્રસાર માટે તમામ વોર્ડ દીઠ મુખ્ય કાર્યાલયનું વિધિવત શરૂઆત કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે કોંગ્રેસ પક્ષ વોર્ડ નંબર 3ના સાયબલા કોમ્પ્લેક્સ ખાતે કોંગ્રેસના નગર પ્રમુખ કિરણભાઈ લાકડાવાલાની ઉપસ્થિતિમાં તેમજ વોર્ડ નંબર 9માં તલાવાડી ખાતે કોંગ્રેસના સુરત જિલ્લાના પ્રમુખ અને માંડવી વિધાનસભા બેઠકના ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી ઉપસ્થિતિમાં કાર્યાલયનું વિધિવત રીતે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, મારું નામ ધર્મિષ્ઠા ચિરાગભાઈ જગતાપ છે. મારા સાથી મિત્રો સરસ્વતીબેન ધોળિયા, હરીનભાઈ જોશી અને ભૂપેન્દ્રભાઈ પટેલ છે. અમે ચાર ઉમેદવાર કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી છે. જ્યારથી અમને કોંગ્રેસમાં ટિકિટ મળી છે તે સમયથી અમે પ્રચાર ચાલુ કરી દીધો છે અને વોર્ડ નંબર 3ના દરેક લોકોનો પ્રતિસાદ ખૂબ જ સારો છે. આજે અમે સાંઈ વિલા કોમ્પ્લેક્સમાં વોર્ડ નંબર 3માં અમારું કોંગ્રેસનું કાર્યાલયનું વિધિવત ઉદ્ઘાટન કર્યું છે. તો અમને ચારેવને અને અમારા જે પ્રમુખ છે કોંગ્રેસના એમને પણ એવી આશા છે કે તમે અમને વોટ આપો, અપાવો અને જનતાના પ્રતિસાદથી અમે જીતીશું, બહુમતીથી જીતીશું, સહકાર આપશો. આભાર. વોર્ડ નંબર 9ના ઉમેદવાર તરીકે પટેલ સ્વાતિ, રાજેશભાઈ સુમનલાલ કાયસ્થ, હંસાબેન રાઠોડ તેમજ ભામ સોએબભાઈ આજે 9 નંબરની કાર્યાલયની શરૂઆતમાં ઘણી સંખ્યામાં વોર્ડ નંબર 9ની મતદારો હાજર રહ્યા એ જોતા, આ જનમેદનીને જોતા અમને અમારી જીત નિશ્ચિત થઈ ગઈ એવું લાગે છે અને મતદારોનો ઉત્સાહ જોતા આગળ ખૂબ જ સરળથી અમે લોકો જીતી જઈશું એવું દેખાઈ રહ્યું છે અને આ કોંગ્રેસના ગઢમાં અમે જંગી બહુમતી જીતતું એવો વિશ્વાસ મને છે અને આજ 9 નંબરની પ્રજા જે અમને વિશ્વાસ સાથે જીતાડી લાવશે એના કામ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. જય હિન્દ, જય ભારત. બારડોલી નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 9ના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા કાર્યકર્તાઓ અને 9 નંબરના મતદારો સાથે મળવાનું થયું. પણ એનો ઉત્સાહ જોઈને એવું લાગે છે કે આખા નગરમાં કોંગ્રેસનો પંજો ચાલશે અને કમળ કચડાઈ જશે અને નગરપાલિકા બારડોલી કોંગ્રેસની હશે એવું હું ચોક્કસ માનું છું. એટલા માટે કે આ નંબર 9માં ગઈ વખતે પણ અમારા 4 ઉમેદવાર જીતેલા અને આ વખતે પણ 1500ની લીડથી 4-4 ઉમેદવારો જીતશે અને ભાજપના કેટલાક અસંતુષ્ટ લોકો અને એમની કાર્યરીતિથી ભાજપ છોડીને આવેલા જે કાર્યકર્તાઓ છે એને હંમેશા માન સન્માન પણ મળશે અને એનો ઉપયોગ ઘર તૂટે ઘર જાય એ પરિસ્થિતિમાં એ અમને ફાયદો કરાવશે અને એટલા માટે બારડોલીમાં જે વિકાસના કામો ખાસ કરીને સ્લમ એરિયામાં સામાન્ય વર્ગનો જે અન્યાય થયો છે એને પણ અમે ન્યાય આપીશું અને ખાતરી આપીએ છીએ કે ભાજપના જે લોકો છે એને લોકો જાકારો આપશે અને કોંગ્રેસનું નગરપાલિકા બનશે. ધર્મેશ કંસારા, NH ગુજરાત ન્યૂઝ, બારડોલી.